હું છું અત્યારે લાલાજી દિલ્હીવાલે રેસ્ટ્રો કેફેમાં આવેલો છું. સ્પેશિયાલિટીમાં એમની ચાટ છે, છોલે ભટુરે છે અને પંજાબી ફૂડ છે. તેમજ બાળકો માટે પણ અત્યારે આપણે આમાં અત્યારે મેનુ છે, જેમ કે મેગી છે, પીઝા છે, પાસ્તા છે, ફાસ્ટ ફૂડની તમામ વેરાયટીઝ બધી આપણી પાસે અવેલેબલ છે. ઓકે. હવે આ બની રહ્યું છે આપણું સ્પેશિયલ એની આઈટમ છે આલુ ટિક્કી ચાટ, જેના માટે અમે ફેમસ છે. આમની બપોરના ટાઈમે થાળી પણ હોય છે. 140 રૂપિયાવાળી ફિક્સ થાળી છે પંજાબી થાળી, અને 250 રૂપિયાવાળી પણ થાળી છે એમની. 250 વાળી થાળીમાં જે ક્વોન્ટિટી છે ને એમાં 2 જણા આરામથી જમી શકે. જોરદાર. આખા રાજકોટમાં તમારે આટલા બધા ચાટના ઓપ્શન છે ને, આ જે ટેસ્ટ છે ને એ બીજે જોવા નહીં મળે. રાજકોટમાં છોલે ભટુરે ખાવા માટે બેસ્ટ ઓપ્શન બહુ ઓછા છે, એમાંની એક આ સારી જગ્યા છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું ને તો રાજકોટના ક્રિસ્ટલ મોલવાળી શેરીમાં જ્યોતિનગર આવે, ત્યાં આગળ લાલાજી દિલ્હીવાલે રેસ્ટ્રો કેફેમાં આવેલો છું. અને એકચ્યુઅલમાં આ છે મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ, પણ બપોરના ટાઈમે તમને પંજાબી ફિક્સ થાળી પણ અહીંયા મળશે, સાંજના ટાઈમે આલાકાટ મળશે, ફાસ્ટ ફૂડ મળે છે, ચાટ્સ મળે છે. અને જેમ નામ છે ને એમનું લાલાજી દિલ્હીવાલે, એટલે તમે સમજી જાઓ કે દિલ્હીનો થોડોક ટચ મળશે. અહીંના સ્પેશિયાલિટીમાં એમની ચાટ છે, છોલે ભટુરે છે અને પંજાબી ફૂડ છે. હવે આગળ વધુ માહિતી આપણને એમના ઓનર આપશે અને પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવશું. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? કેમ છો? મજામાં? બસ મજામાં. ભાઈ છે વિરલભાઈ, અહીંના ઓનર છે. અને વિરલભાઈ, હવે આપણી પ્રીમાઇસીસમાં મેં થોડુંક તો કીધું છે કે શું શું સારું ફૂડ મળે છે, બરાબર, પણ તમે થોડીક માહિતી આપી દો. આ આપણું રેસ્ટોરન્ટ લાલાજી દિલ્હીવાલે છે. આ મલ્ટી ક્યુઝિન એક રેસ્ટોરન્ટ છે, અને આ લોકેટેડ છે ક્રિસ્ટલ મોલની બાજુમાં. જ્યોતિનગર ચોક કહેવાય, ફેનોલ ઇન્સ્ટિટ્યૂટની સામે આનું લોકેશન છે. આપણી રેસ્ટોરન્ટમાં અત્યારે બધી મલ્ટી ક્યુઝિન વેરાયટીઝ, જેમ કે નોર્થ ઇન્ડિયન ફૂડ, એમાં સ્પેશિયાલિટી છે આપણું પંજાબી, દિલ્હી સ્ટાઇલના છોલે ભટુરે, અલગ અલગ ટાઈપના ચાટ્સ, અને જેમ કે દાલ મખની, રાઈસ, બધા કોમ્બોસ, બધી વસ્તુ છે. તેમજ બાળકો માટે પણ અત્યારે આપણે આમાં અત્યારે મેનુ છે, જેમ કે મેગી છે, પીઝા છે, પાસ્તા છે, ફાસ્ટ ફૂડની તમામ વેરાયટીઝ બધી આપણી પાસે અવેલેબલ છે. ઓકે. અને જેમ મેં કીધું એમ કે સ્પેશિયાલિટી છે નોર્થ ઇન્ડિયન ફૂડ, એના માટે સ્પેશિયલી લોકો વધારે આવે છે. પંજાબી, છોલે ભટુરે, એના માટે. હવે તમારી જો પરમિશન હોય તો એક કિચનમાં વિઝિટ કરો પ્લીઝ. આ શું બને છે આપણે? દિલ્હી છોલે ભટુરે. દિલ્હી છોલે ભટુરે. હા. ઓકે. છોલે રેડી? ઓકે. सब्जी कौन सी है भाई? पनीर मक्खन वाला. पनीर मक्खन वाला. ओके. અહીંયા લચ્છા પરાઠા બને છે. હવે આ બની રહ્યું છે આપણું સ્પેશિયલ એની આઈટમ છે આલુ ટિક્કી ચાટ, જેના માટે અમે ફેમસ છે. ઓકે. હા, સ્વીટ ચટણી. આ સ્વીટ ચટણી છે. હા, ગ્રીન ચટણી. ઓકે. દહીં ટિક્કી છે. સેવ આવી ગઈ, તૈયાર. ઓકે. આપણું જમવાનું આવી ગયું છે, અને ઇન્સ્ટાગ્રામ ઉપર __ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, એના ઉપર રીલ લેવાની હોય સૌથી પહેલાં, તો એનું એક બાઇટ લઈ લીધું છે છોલે ભટુરેનું. અને છાશ છે, આપણી સબ્જી આવી ગઈ છે, લચ્છા પરાઠા, પાપડ, ચાટ અને છોલે ભટુરે. એટલે સૌથી પહેલાં આપણે
ચાટથી ટ્રાય કરશું. આ ચાટ છે ને એકચ્યુઅલમાં મેં ટ્રાય કરેલી છે અને તમે અહીંયા ગમે ત્યારે આવો ને તો મેન્યુમાં નહીં હોય. સમોસા ચાટ બી એમની છે, એ બી બહુ સારી છે. સૌથી વધારે મને આ ટિક્કી ચાટ ભાવે જાય નહીં, એટલે આપણે એ ટ્રાય કરવાના છીએ, એ તમને બતાવવાના છીએ. અને કોઈ બી ફૂડ છે એની પ્રાઇસ નીચે લખાઈને આવતી હશે જ્યારે હું ટેસ્ટિંગ કરતો હોઈશ ત્યારે. આ તમે જોવો છો ને ગ્રીન સેવ છે ને એ પણ એ લોકોની સ્પેશિયલ છે ને દિલ્હીથી આવે છે. અહીંયા તમને પૈસા દેતા આ વસ્તુ જોવા નહીં મળે. જોરદાર. આખા રાજકોટમાં તમારે આટલા બધા ચાટના ઓપ્શન છે ને, આ જે ટેસ્ટ છે ને એ બીજે જોવા નહીં મળે. અને જે મેઇન માસ્ટરી છે ને એમની જે ટિક્કી એનો ટેસ્ટ છે જોરદાર. અને રેસ્ટોરન્ટ લાઇનમાં તમે બહુ ઓછી એવી રેસ્ટોરન્ટ જોઈ છે કે ત્યાં પાણીપુરી લોકો ખાતા હોય, તો આ જગ્યાએ લોકો પાણીપુરી બી ઘણીવાર રાતના સમયે લોકો ટ્રાય કરતા હોય છે જમવા સાથે. અને એ એક સેક્શનની વાત એટલા માટે કરું છું કે સ્પેશિયલી દિલ્હી સાઈડથી છે ને એટલે છોલે ભટુરે, ચાટ્સ ને આ બધું વધારે લોકો પ્રિફર કરે છે અહીંયા આવીને ખાવા પીવાનું. અને આમની બપોરના ટાઈમે થાળી પણ હોય છે. 140 રૂપિયાવાળી ફિક્સ થાળી છે, પંજાબી થાળી 200 રૂપિયાવાળી છે અને 250 રૂપિયાવાળી પણ થાળી છે એમની. અને એ તમને અત્યારે વિડીયોમાં હું દેખાડી દઈશ. 250વાળી થાળીમાં જે ક્વોન્ટિટી છે ને એમાં 2 જણા આરામથી જમી શકે. ઓનલી લંચ માટે જ એ બનાવવામાં આવી છે. સાંજના ટાઈમે તમને એ ફિક્સ થાળી નહીં મળે. રાજકોટમાં છોલે ભટુરે ખાવા માટે બેસ્ટ ઓપ્શન બહુ ઓછા છે. એમાંની એક આ સારી જગ્યા છે. અને આ ભટુરે છે ને આપણે અત્યારે ટેસ્ટ કરવાના હજી જાજુ નહીં ખાઈ શકીએ અમે લોકો, એટલા માટે એક જ અત્યારે લીધું છે. આ ડીશની અંદર 2 ભટુરે આવે છે, સાથે કોમ્પ્લિમેન્ટરીમાં આચાર હોય, ડુંગળી હોય અને ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. છોલે છે ને આ જે બ્લેક ગ્રેવીમાં છે ને એ લગભગ ભાગ્યે જ તમને રાજકોટમાં જોવા મળશે, કેમ કે ઓથેન્ટિક જે ટેસ્ટ જોતો હોય ને અહીંયા મળશે. હવે છે ને પંજાબી ટ્રાય કરી. પનીરની ક્વોલિટી જોઈ લો, એકદમ સોફ્ટ છે. ટૂંકમાં સારા રેસ્ટોરન્ટમાં આપણે જમીએ ને તો વસ્તુઓ એ બધી સારી વાપરતા હોય. ક્લાસિક ગ્રેવીનો ટેસ્ટ છે બહુ જબરદસ્ત. આની અંદર છે ને તમને ઓલો ધાબા જેવો ને એવો દેશી ટેસ્ટ નહીં આવે, થોડુંક રેસ્ટોરન્ટ ટાઈપ ટેસ્ટ લાગશે. ગરમ મસાલાની ફ્લેવર આવે છે, એલચીની મસ્ત ફ્લેવર આવી મને. અને ઓલ ઓવર ટેસ્ટ ક્લાસી છે, એમ બહુ રીચ ટેસ્ટ છે, સરસ છે. જનરલી છે ને આ રીતનું ફૂડ આપણે જ્યારે ટેસ્ટ કરવા જતા હોય ને તેમાં મિક્સ આ રીતના ન મંગાવ્યું, પણ આજે સ્પેશિયલી જો અમે ચાટથી શરૂઆત કરી, છોલે ભટુરે, પછી લાસ્ટમાં આપણે મેઇન કોર્સ ઉપર આવ્યા છીએ. ઓલ ઓવર ફૂડનો અનુભવ ખરેખર ખૂબ જ સારો રહ્યો. અને છાશ આટલી વારથી અહીંયા છે ક્વોલિટીવાળી છે, એકદમ ઘાટી છે છાશ. સ્લાઇડ એવી ખાટી છે અને પરફેક્ટ ટેસ્ટ છે, બહુ મજા આવી. છાશે સારી છે. બાકી અહીંયા અલગ અલગ દિવસે અલગ અલગ કોમ્બો હોય છે. બાકી રેગ્યુલર દિવસોમાં જેમ મેં કીધું કે બપોરે એમની લંચમાં તો થાળી હોય જ છે, 140 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધીની. 250 રૂપિયાવાળી મેં તમને કીધું કે તમે જોઈ લીધી. અને હવે આગળ હું જમવાની મજા માણું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો માહિતીને બધું શેર કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.